અહીંથી શરૂઆત થઈ હતી આજથી 40-50 વર્ષ પહેલાં ગોપનાથ રેસ્ટોરન્ટની. પછી આપણે આની પહેલાં 2-3 જગ્યાએ કવર કરી છે. એ બધી એમની જ બ્રાન્ચ છે. થાળીનો ભાવ 200 રૂપિયા હોય છે. એમાં 3 શાક આવે, 2 સ્વીટ આવે, 1 ફરસાણ આવે, રોટલા રોટલી પરોઠા, છાશ, પાપડ, સલાડ, ઘી, ગોળ, માખણ, બધી વસ્તુ અનલિમિટેડ. આ એમની સ્પેશિયલ આઈટમ મગની દાળનો શીરો જે હંમેશા રેગ્યુલર હોય છે. કોઈ બી કસ્ટમર આવે ને તો તમે ગોપનાથની કોઈ બી બ્રાન્ચે જાશો ને તમને જોવા મળશે. બોગેણી ભરીને તમને છાશ આપી દે. જેટલી પીવી હોય તમારે મોજથી પીવાની. આ દરિયાના કિનારે બેઠા બેઠા આ ભોજનની મજા લઈ છે. આ લોકો અહીંયા એસી હોલ રાખે છે. પણ એસી હોલ કરતાં નેચરલ એસી કુદરતી અહીંયા બહુ સારું હોય છે. અહીંથી સામે 100 મીટર આગળ જાઓ એટલે દરિયો છે. હું તો એમ કહીશ કે તમે અહીંયા ગોપનાથ દાદાના દર્શન કરવા આવો ને તો આ જગ્યાએ ખરેખર મજા આવે એવી જગ્યા છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે ગોપનાથમાં અને એમની મેઇન બ્રાન્ચ છે ગોપનાથે જમવા આવ્યો છું. બાજુમાં ગોપનાથ મહાદેવ મંદિર છે અને જબરદસ્ત જગ્યા છે. આજુબાજુ ફરતે દરિયો છે. અહીંથી શરૂઆત થઈ હતી આજથી 40-50 વર્ષ પહેલાં ગોપનાથ રેસ્ટોરન્ટની. પછી આપણે આની પહેલાં 2-3 જગ્યાએ કવર કરી છે. એ બધી એમની જ બ્રાન્ચ છે. અને આ જગ્યાની મેઇન જે હાઇલાઇટ છે એ તમને કહી દઉં કે 3 પ્રકારના શાક, રોટલા રોટલી પરોઠા, 2 સ્વીટ, 1 ફરસાણ, જેટલું જમવું હોય એટલું બધું જ અનલિમિટેડ ફક્ત 200 રૂપિયામાં. એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય ને એ ગોપાલભાઈ આપણને જણાવશે. ગોપાલભાઈ, ગોપનાથ મહાદેવનું મંદિરથી 1 કિલોમીટર અંદર આવવાનું એટલે આ સીધા વડલા નીચે જ આવો તમે. જનરલી તમે કોઈને બી પૂછો એટલે સીધું જગાભાઈ ગોપનાથ વાળા એટલે સીધો દીવાદાંડીની બાજુમાં જ કહે. અહીંયા જનરલી સેટરડે સન્ડે અથવા વેકેશન સમય હોય અથવા રજાના દિવસો હોય ત્યારે જાજી ભીડ રહેતી હોય છે. શનિ રવિ વધારે હોય છે. હા, અને જો બધા વાં જમી કરીને પછી નિરાતે અહીંયા ખાટલા તકિયા બધું નાખેલું છે. લોકો અહીંયા આરામ કરતા હોય. હિંચકા લપસિયા નાખેલા છે. બધી વસ્તુઓ અહીંયા ફેસિલિટી છે. અહીંયા આવો તમે તમારે મોજ કરવાની. હવે ઓનર જોડે વાત કરીએ અને પછી આગળ તમને બધું ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? મજા. શું નામ તમારું? મારું નામ હરેશ. હરેશભાઈ, કેટલા વર્ષથી આ જગ્યાએ? ઓછામાં ઓછા 45 વર્ષ ઉપર. ઓકે. શરૂઆત કોને કરી હતી? દાદાએ શરૂઆત કરી હતી. ઓકે. અને અત્યારે કેવી રીતના હોય છે થાળીનો ભાવ? થાળીનો ભાવ 200 રૂપિયા હોય છે. એમાં 3 શાક આવે, 2 સ્વીટ આવે, 1 ફરસાણ આવે, રોટલા રોટલી પરોઠા, છાશ, પાપડ, સલાડ, ઘી, ગોળ, માખણ, બધી વસ્તુ અનલિમિટેડ. ઓકે. અને ચૂલાની રસોઈ બનાવવામાં આવે છે અંદર છે ને. તમારી પરમિશન હોય કિચનમાં થોડીક વિઝિટ કરાવી દઈ. ચોક્કસ. થેન્ક યુ. અહીંયા રોટલા રોટલી પરોઠા ભઠ્ઠા ઉપર બનાવી, બાકી સબ્જી ભઠ્ઠા ઉપર બનાવી અને રાખી દઈએ. અહીંયા તૈયાર જ હોય? તૈયાર જ હોય. ઓકે. બાકી વધારે આવ્યા હોય તો થોડી વાર બેસાડીએ, બનાવી આપીએ. ઓકે. બતાવી દઈએ આજે કઈ કઈ સબ્જી છે. ભરેલા રીંગણા છે, સેવ ટમેટા છે, ચણા છે, મગ છે, મગની દાળનો શીરો છે, આ બટાકા છે, રસાવ દાળ છે. આપણો થાળ આવી ગયો છે અને ગોપનાથના આની પહેલાં આપણે 2-3 વિડીયો બનાવેલા છે અલગ અલગ સિટીમાં. અને સૌથી જે મેઇન જે જૂની બ્રાન્ચ છે જ્યાંથી આની શરૂઆત થઈ છે એ જગ્યાએ આજે હું આવ્યો છું. આ તમે જોઈ શકો છો કેટલા બધા પ્રકારના અથાણા છે, સલાડ આપેલા છે, આ બધા શાક છે જે આપણે અંદર જોયા. આ એમની સ્પેશિયલ આઈટમ મગની દાળનો શીરો જે હંમેશા રેગ્યુલર હોય છે. કોઈ બી કસ્ટમર આવે ને તો દાળ ભાત છે, છાશ છે, ચૂરમાના લાડુ છે. અને લાડુ તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટવાળા છે. કિસમિસ, કાજુ એ બધું નાખેલા છે. આ ગરમ ગરમ મેથીના ગોટા ભજીયા છે હમણાં ઉતરતા હતા એ આવી ગયા છે. રોટલા રોટલી પરોઠા એ હવે ગરમ ગરમ આવે છે. સાહેબ, કયા શાકથી શરૂઆત કરશો તમે? અહીંયા તો જનરલી આખા રીંગણા છે, બટેટાનું શાક છે અને રચાવાળા મગ છે. અમે આવી ત્યારે આ 3 શાક તો અમે ઓલ લેતા જ હોય. લેતા જવું છો. આ સેવ ટમેટા, કાઠિયાવાડી સબ્જી, એક કઠોળ લઈ લે. સ્વીટમાં છે ને 2 ઓપ્શન હોય છે, એક ગરમ હોય છે, એક ઠંડી હોય છે. તમને કોલ્ડમાં અત્યારે જો ઓપ્શન આપેલા છે મઠોય હોય છે, જાંબુય છે. ટૂંકમાં જાંબુ જો તો જાંબુ છે, પછી આમાં કેરીનો રસ છે. બાકી એક આ તો છે જ મગની દાળનો શીરો. કોઈ બી 2 સ્વીટ તમે લઈ શકો છો. ઘી ગોળ માખણ કઈ આનંદભાઈ? આમાં છે ને ભજીયા છે ને મઠોય છે એટલે મને નથી કાંઈ બીજું પૂછતું નથી. પાપડ એમાં આવી જાય કોમ્પ્લિમેન્ટરી. વાહ. રોટલી દઉં, પરોઠા દઉં કે રોટલો? આપણે રોટલી આવશે. બીજી એક વસ્તુ જો અહીંયા તમે ગોપનાથની કોઈ બી બ્રાન્ચે જાશો ને તમને જોવા મળશે બોગેણી ભરીને તમને છાશ આપી દે. જેટલી પીવી હોય તમારે મોજથી પીવાની.
અને ઇન્સ્ટાગ્રામ ઉપર eatandtry_ કરીને આપણું જે પેજ છે એના માટે રીલ તૈયાર થઈ ગઈ છે, 1 બાઇટ લેવાઈ ગયું છે. જો આ તહેવારમાં તમારે ક્વોલિટી પરફ્યુમ્સ વાપરવા હોય અથવા કોઈને ગિફ્ટ કરવા હોય તો ફ્રેગ્રન્સ એન્ડ ફેશન લાવ્યા છે પેક ઓફ 8 અને પેક ઓફ 4, જેની અંદર એક બોક્સની અંદર 8 ફ્રેગ્રન્સના અલગ અલગ પરફ્યુમ તમને જોવા મળી જશે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તમે એમાં કોલ કરીને ઓર્ડર કરી શકો છો. થેન્ક યુ. હવે ચાલુ કરીએ સેવ ટમેટાથી. હું શરૂઆત કરું. અત્યાર સુધી લગભગ બધી જગ્યાએ જઈમાં જ બધી જગ્યાએ ચૂલા ઉપર જ્યાં રસોઈ બનાવવામાં આવે છે દેશી મીઠાશ હોય. બપોરના અત્યારે છે ને 2:56 થઈ 3 વાગ્યા છે અને એકદમ આડો દિવસ છે. બાકી તમે સેટરડે સન્ડે આવો એકદમ રસ જોવા મળે. પછી તમે તહેવારોમાં કે એમ આવો ત્યારે અહીંયા વધુ ભીડ જોવા મળે. અને હું તો એમ કહીશ કે તમે અહીંયા ગોપનાથ દાદાના દર્શન કરવા આવો ને તો આ જગ્યાએ ખરેખર મજા આવે એવી જગ્યા છે. પાછળ છે ને ખાટલા નાખ્યા છે, બા બેઠા છે. આ જગ્યાએ જમીને બધા આરામ કરતા હોય છે. સવારે 11 વાગ્યાથી શરૂ થાય, બપોરે 3:30 સુધી અવેલેબલ હોય છે. પછી સાંજે 7 વાગે શરૂ કરે, રાતના 10:30 સુધી અવેલેબલ હોય છે. એટલે આ ટાઈમમાં તમારે ગમે ત્યારે આવું. હું નંબર બી ભાઈનો નાખી દઈશ, કોલ કરીને આવું. આ છે કઠોળની સબ્જી, ગેમની ચણા. કઠોળના શાકમાં જરાય ગળ પણ યુઝ નથી કર્યો. સિમ્પલ સોબર છે, બહુ સરસ છે. બટેકાનું એકદમ નોર્મલ અને સિમ્પલ જોરદાર શાક છે. રીંગણાનું પણ અમારું બેસ્ટ શાક છે. અમે ગમે ત્યારે આવીને આનંદભાઈ એટલે રીંગણાનું શાક ખાવા એમ. આ જો કેરીનો રસ છે. અને સૌથી વધારે જે લોકોને સ્વીટ પસંદ હોય એના માટે આ એક ખાસ ચોઈસ હોય છે મઠ્ઠાની. મેજોરિટી લોકો આ ખાવાનું પસંદ કરતા હોય છે. એ પણ ડ્રાયફ્રૂટ વાળો મઠ્ઠો છે. જોરદાર. આ દરિયાના કિનારે બેઠા આ ભોજનની મજા લઈ છે. આ લોકો અહીંયા એસી હોલ રાખે છે, પણ એસી હોલ કરતા નેચરલ એસી કુદરતી અહીં બહુ સારી હોય છે. અહીંથી સામે 100 મીટર આગળ જાઓ એટલે દરિયો છે. અચ્છા. હંમેશા માટે તમે જ્યારે બી આવો ને મેજોરિટી લોકો સ્વીટમાં એમની મગની દાળનો શીરો ખાવાનું પસંદ કરતા હોય છે. જેમ 1-2 બ્રાન્ચ મેં કીધું આની પહેલાંની, ત્યારે મેં એ સ્વીટ વધારે ખાધેલી છે. અહીંયા થોડુંક મને ઓપ્શન મળ્યું, કેરીના રસનું સિઝન છે એટલે એ આપણે પહેલાં ટ્રાય કરી. ઓલ ઓવર ફૂડની ખરેખર મજા આવશે. આમાં એક વસ્તુ ટ્રાય કરીને તો એને અડધી કલાકનો વિડીયો બની જાય આરામથી. છતાંય અમે કોશિશ કરી છે કે ડિટેલિંગમાં બધી વસ્તુઓ તમને બતાવું કે અહીંયા શું પ્રોવાઈડ કરે છે ફક્ત 200 રૂપિયામાં. અને હવે અમે આગળ જમવાની મજા માણી જેવી. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો આ માહિતીને વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો અને કમેન્ટ કરીને મને જલ્દી જણાવજો ગોપનાથની કઈ બ્રાન્ચે તમે જમેલા છો, આ જગ્યાએ કોણ આવેલું છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.